પ્રકૃતિની ગહેરાઈમાં છુપાયેલ છે આ લોકો, જે વનની વાત સાંભળે છે અને તેનું જીવન બને છે. આ છે આપણું ડાંગ. દક્ષિણ ગુજરાતના હૃદયમાં એક એવી ભૂમિ વસે છે જ્યાં પ્રકૃતિ જીવિત છે, सांस લે છે. હર પથ્થર, હર પાન, હર બિંદીમાં જીવન છે. આ જંગલની सांस સદીઓથી ચાલતી આ ધડકન છે. આ નદીઓ, આ પથ્થરો બધા રામાયણ કરતા પુરાણા છે. અહીંયા માનવ અને પ્રકૃતિ વચ્ચેનો સીમા રહેતો નથી. તેમના આંખોમાં પ્રકૃતિનું અર્પણ છે અને વનનો વિશ્વાસ. આ વન, આ ધરતી શાંત છે પણ જીવંત છે. આ જંગલની છાયામાં આવા લોકો જીવે છે, જે લોકો પ્રકૃતિથી અલગ નથી. તેમની આંખોમાં શાંતિ જોવા મળે છે. તેમના ચહેરા પર પ્રકૃતિની છાયા જોવા મળે છે. આ હાથોમાં જંગલનો હુનર છે અને વનનું જીવન આ હાથોમાં વંખેલ છે. આ નાના નાના બાળકો વનના સંતાનો છે, જ્યાં દરેક રમતમાં પ્રકૃતિની મુસ્કાન જોવા મળે છે. અહીંયા જીવન જીવવું સહેલું છે અને અહીંયાના લોકો દિલના ધનવાનો છે. આ લોકોનું જીવન દિવસની શાંતિથી શરૂ થાય છે અને રાતની ધૂન પર સમાપ્ત થાય છે. રાત પડતાની સાથે જ ડાંગની ધડકન ધૂનમાં બદલાઈ જાય છે.